Namaskar, myself Chetana Kalani, your English teacher. In our previous video, we have learned identifying function. The topic we have learned was showing supposition or showing assumption. Today, we are going to learn the second language function, that is showing manner. Showing manner એ કોઈપણ વસ્તુની રીત દર્શાવવા માટે વપરાય છે. શોઈંગ મેનર જ્યારે તમારે આઈડેન્ટિફાઈ કરવું હોય ત્યારે તેમાં એઝ એ કીવર્ડ છે. એઝ એ બીજી જગ્યાએ પણ વપરાય છે, પરંતુ અહીં શોઈંગ મેનરમાં પણ એઝ વપરાય છે. આપણે શોઈંગ મેનરનું જે સેન્ટેન્સ પેટર્ન છે, એની રીત છે તે સમજીએ એટલે તમને લોકોને ચોક્કસ સમજાશે કે શોઈંગ મેનર કેવી રીતે વાપરવું અથવા તો કેવી રીતે વપરાયું હોય તો એને આઈડેન્ટિફાઈ. એની જે સેન્ટેન્સ પેટર્ન છે એમાં સૌથી પહેલાં તમને લોકોને શું આપેલું હોવું જોઈએ? મુખ્ય વાક્ય. મુખ્ય વાક્યની સાથે તરત જ સંયોજક તરીકે એઝ વપરાયેલું હોય અને તરત જ બીજું નામ હોય અને એની સાથે કાળ પ્રમાણે ડુ, ડઝ કે ડીડ એ ક્રિયાપદ વપરાયું હોય ત્યારે એ વાક્ય એ શોઈંગ મેનરનું થાય અને એનો જે કીવર્ડ છે એ કયો છે? એઝ છે. જ્યારે પણ તમે સેન્ટેન્સ જુઓ એમાં છેલ્લે ડુ, ડઝ કે ડીડ વપરાયું હોય અને સંયોજક તરીકે એઝ વપરાયું હોય એટલે તમારે એ સેન્ટેન્સને શાનું સમજવાનું? શોઈંગ મેનર. આ થયું તમારું આઈડેન્ટિફિકેશન. એ તમને લોકોને પૂછાય છે ક્વેશ્ચન નંબર 8, 9 એન્ડ 10. હવે ક્વેશ્ચન નંબર 11, 12, 13 અને 14માં પૂછાય છે તે ફાઇન્ડ આઉટ કરેક્ટ રિસ્પોન્સ. ફાઇન્ડ આઉટ કરેક્ટ રિસ્પોન્સ. તો જો તમારે કરેક્ટ રિસ્પોન્સ શોધવો હોય તો તમને એની સેન્ટેન્સ પેટર્ન ખબર હોવી જોઈએ. તો સેન્ટેન્સ પેટર્ન શોઈંગ મેનર કૌંસમાં લખેલું હોય તો એની સાથે એઝવાળું સેન્ટેન્સ હોવું જોઈએ. એઝવાળું સેન્ટેન્સ હોય તો સૌથી પહેલાં મુખ્ય વાક્ય, સંયોજક એઝ, પછી એને લખતું નામ અને એની સાથે ડુ, ડઝ કે ડીડ કાળ પ્રમાણે ક્રિયાપદ વપરાયું હોય. જો વર્તમાન કાળ હોય તો ડુ કે ડઝ વપરાય. જો ભૂતકાળ હોય, ભૂતકાળનું સેન્ટેન્સ હોય તો ડીડ વપરાય. આપણે એક્ઝામ્પલ લઈએ એટલે તમને લોકોને ચોક્કસ ખ્યાલ આવશે. આપણી પાસે જે એક્ઝામ્પલ છે તે જયેશ સિંગ્સ. અહીં આગળ સિંગ્સ એ ક્રિયાપદ કયા કાળનું છે? વર્તમાન કાળનું છે. જયેશ સિંગ્સ સંયોજક શું વાપર્યું? એઝ. એઝ વાપર્યું એટલે આપણને ખબર પડી કે આમાં મેનર છે, એની રીત છે. એઝ સોનુ નિગમ ડઝ. જો અહીં આગળ એક વચન હોય તો ડઝ વપરાય અને બહુવચન હોય તો ટુ વપરાય. હવે અહીં આગળ વર્તમાન કાળ છે એટલે આપણે અહીં આગળ ડઝ. આપણે ભૂતકાળનો પણ સેન્ટેન્સ લઈએ તો એના ઉપરથી તમને લોકોને ખ્યાલ આવી જશે. મીના કુકડ. આ કુકડ ક્રિયાપદ કયા કાળનું છે? ભૂતકાળનું છે. ભૂતકાળનું ક્રિયાપદ છે એની સાથે સંયોજક એઝ છે. એઝ હર મધર ડીડ. મીના કેવી રસોઈ બનાવી હતી? કે જેવી એની માતા બનાવતી હતી તેવી. યાદ તમારે એ યાદ રાખવાનું છે કે કરતા પછી તરત જ વર્તમાન કાળ હોય તો
છેલ્લે આવતું જે ક્રિયાપદ છે તે ડુ ડઝ કે ડીડ હોય તો એમાં ડુ કે ડઝ વાપરવાનું. વર્તમાન કાળ તો ડુ કે ડઝ, ભૂતકાળ તો ડીડ. આ વસ્તુ તમે યાદ રાખો એટલે તમને લોકોને 3 જગ્યાએ ઉપયોગી થાય. કમ્પ્લીટ ધી સેન્ટેન્સમાં પણ એ ઉપયોગ થાય. હવે કમ્પ્લીટ ધી સેન્ટેન્સ હોય તો કેવી રીતે સેન્ટેન્સ બનાવેલું હોય એ જરા જોઈ લો. જયા સ્વિમ્સ. તમને લોકોને અહીં આગળ બ્લેન્ક આપી છે. સૂચના કમ્પ્લીટ ધી સેન્ટેન્સની ઉપર આપેલી છે અને કૌંસમાં વર્ડ આપેલું છે ડોલ્ફિન. તો યાદ રાખો અહીંયા આગળ જે કૌંસમાં વર્ડ આપેલો હોય એ કમ્પલસરી તમે જ્યારે આ સેન્ટેન્સ પૂરું કરો છો એમાં વપરાયેલો હોવો જોઈએ. તો જયા સ્વિમ્સ, સંયોજક શું વાપરીશું? એઝ વાપરીશું. તો જ અહીં આગળ સાથે અહીં આગળ એવું પણ લખેલું હશે કે તમારે કેવું સેન્ટેન્સ બનાવવાનું છે? યુઝિંગ મેનર. તો જયા સ્વિમ્સ એઝ, બીજું નામ આવ્યું આપણને આપેલું છે ડોલ્ફિન. હવે આ ડોલ્ફિન છે એ એકવચન છે. એકવચન છે એટલા માટે એક તો અહીંયા વર્તમાન કાળ છે, અહીં આગળ એકવચન છે એટલા માટે આપણે એની સાથે શું મૂકીશું? ડઝ. રાઈટ. એની સાથે એઝ વર્તમાન કાળ અને ડુ કે ડઝ કે ડીડ એ તમારે જોવાનું છે. વર્તમાન કાળ છે તો ડુ કે ડઝ, ભૂતકાળ છે તો ડીડ. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ થયો તમારો ટોપિક શોઈંગ મેનર. કીવર્ડ એઝ શાના માટે વપરાય છે? કોઈ પણ વસ્તુની રીત દર્શાવવા માટે વપરાય છે. એમાં મુખ્ય વાક્ય એઝ, નામ, ડુ ડઝ કે ડીડ. મુખ્ય વાક્ય એઝ, નામ, ડુ ડઝ કે ડીડ એ કાળ પ્રમાણે વપરાય છે. અહીંયા હું તમારી સાથે એક એક્સરસાઇઝ પણ કરું છું, એનો તમે આન્સર આપવાનો ટ્રાય કરો. એક્સરસાઇઝનું જે ટાઇટલ છે તે છે ફાઇન્ડ ધ કરેક્ટ રિસ્પોન્સ. આ તમને લોકોને કયા નંબરના ક્વેશ્ચનમાં પૂછાય છે? 11, 12, 13 અને 14. કૌંસમાં તમને સૂચના આપી છે એ વર્ડ છે શોઈંગ મેનર. ફંક્શન કયું છે? શોઈંગ મેનર. એક્ઝામ્પલ લઈએ. સીમા, હાઉ ડઝ રીના રન? વોટ ઇઝ યોર ઓપિનિયન? જીના, તો જીના એનો રિસ્પોન્સ આપે છે. ફર્સ્ટ સેન્ટેન્સ છે રીના રન્સ એઝ સી વોઝ રનર. તો અહીં આગળ એઝ સી વોઝ રનર આવે નહીં, એટલે આ સેન્ટેન્સ આપણું ખોટું પડે છે. એ આપણી મેનરની પેટર્ન પ્રમાણે એ યોગ્ય નથી. સેકન્ડ સેન્ટેન્સ છે રીના રન્સ એઝ રનર ડઝ. તો જુઓ, રીનાની સાથે વર્તમાન કાળનું ક્રિયાપદ છે, એની સાથે એઝ મૂકેલું છે અને રનર એ બીજું નામ છે. કોઈ પણ રનર એટલે કે પીટી ઉષા મૂક્યું હોય તો પણ ડઝ આવે. બરાબર છે. સાઇના નેહવાલ મૂક્યું હોય તો પણ ડઝ આવે. એટલે આપણું જે આ સેન્ટેન્સ છે એ કેવું છે? બી. આનો રિસ્પોન્સ કયો સાચો છે? બી. ત્રીજું કેમ સાચું નથી એ જોઈએ. રીના રન્સ એઝ રનર ડુ. હવે આ રનર છે એક વચન છે, તો એક વચનની સાથે શું આવવું જોઈતું હતું? ડઝ આવવું જોઈતું હતું. એ આગળ ડુ આપ્યું છે એટલા માટે આ સેન્ટેન્સ ખોટું છે. નેક્સ્ટ છે રીના રન્સ એઝ ઇફ શી વેર રનર. હવે આ સેન્ટેન્સ પેટર્ન પણ ખોટી છે, કારણ કે મેનરમાં એઝ ઇફ વપરાતું નથી. મેનરમાં શું વપરાય છે? એઝ. એટલે આ સેન્ટેન્સ પણ ખોટું છે. તો આપણો આન્સર કયો આવશે? રીના રન્સ એઝ રનર ડઝ. સેકન્ડ સેન્ટેન્સ એક બીજું લઈ લઈએ જેનાથી તમને સમજાય. હાઉ ડઝ પલક ડાન્સ? વોટ ડુ યુ થિંક સોનુ?
પલક કેવી રીતે ડાન્સ કરે છે? તું શું માને છે સોનું? પલક ડાન્સીસ એઝ માધુરી ડઝ. પલક ડાન્સીસ પણ આપેલું છે, ક્રિયાપદ પણ આપેલું છે, સંયોજક એઝ પણ આપેલું છે અને એને લખતું નામ. ડાન્સર છે તો ડાન્સરનું નામ લખવાનું, ડાન્સ છે તો ડાન્સરનું નામ લખવાનું, સ્વિમ છે તો સ્વિમર લખો, રન છે તો રનર લખો. એ અગર માધુરી ન ફાવે તો ડાન્સર લખો તો પણ ચાલે. પલક ડાન્સીસ એઝ માધુરી ડઝ. તો આપણું આ સેન્ટેન્સ સાચું છે. હવે બાકીના 3 સેન્ટેન્સ કેમ ખોટા છે એ જોઈએ. પલક ડાન્સીસ એઝ શી વેર માધુરી. હવે એઝ મૂકો છો ત્યારે એની સાથે બીજો કર્તા આવે, સર્વનામ આવે નહીં. એટલા માટે આપણે આ સેન્ટેન્સ પેટર્ન મેનરની રીત પ્રમાણે ખોટી છે, એટલા માટે આ જવાબ મૂકી શકું છું નહીં. હવે પલક ડાન્સીસ એઝ શી વોઝ માધુરી, એ પણ સેન્ટેન્સ પેટર્ન ખોટી છે એટલે એ પણ નહીં મૂકીએ. પલક ડાન્સીસ એઝ સી વેર અ માધુરી, તો આ પણ સેન્ટેન્સ પેટર્ન ખોટી છે એટલે આ પણ જવાબ ખોટો આવશે. એટલે આપણો જવાબ કયો સાચો આવશે? એ આવશે. પલક ડાન્સીસ એઝ માધુરી ડઝ. નેક્સ્ટ પોઈન્ટ છે કમ્પ્લીટ ધી સેન્ટેન્સ. કમ્પ્લીટ ધી સેન્ટેન્સ એ પણ તમને લોકોને 1 માર્કનું સેન્ટેન્સ પૂછાય છે. એક્ઝામ્પલ આપેલું છે, કૌંસમાં દરેકમાં મેનર સમજવાનું છે કારણ કે મેં 5 સેન્ટેન્સમાં મેનર લખ્યું નથી. ફર્સ્ટ સેન્ટેન્સ છે એક્સરસાઇઝ માટેનું, એ તમે જુઓ. જયેશ સ્પીક્સ ઇંગ્લિશ. જયેશ સ્પીક્સ ઇંગ્લિશ તમારે કમ્પ્લીટ કરવાનું છે અને શેનો ઉપયોગ કરીને કરવાનું છે? મેનરવાળું કરવાનું છે. યુઝ કરવાનું છે વર્ડ ટીચર. જયેશ સ્પીક્સ. સ્પીક્સ કયું છે? વર્તમાન કાળનું ક્રિયાપદ. એટલા માટે તરત જ શું મૂકીશું? ટીચર. અહીં આગળ યુઝ કરવાનું છે આ વર્ડ. હવે ટીચર એ કર્તા થયો. કર્તા એ એકવચનનો છે અહીં આગળ, એટલા માટે આપણે શું મૂકીશું? ડઝ. જયેશ સ્પીક્સ ઇંગ્લિશ એઝ ટીચર ડઝ. આવી રીતે તમારે સેન્ટેન્સ પૂરું કરવાનું છે. સેકન્ડ છે મોહન બિહેવ્સ એઝ, જાણે કે માલિક ના હોય તો માસ્ટર. એ આગળ આપણે માસ્ટરની જગ્યાએ માસ્ટર્સ મૂકીએ. બહુવચનનું ક્રિયાપદ કરતા મૂકીએ તો બહુવચન હોય તો અહીં આગળ શું જવાબ આવશે? ડુ. મોહન બિહેવ્સ એઝ માસ્ટર્સ ડુ. મોહન કેવું બિહેવ કરે છે? જાણે કે માસ્ટર ના હોય, માલિક ના હોય. ડોન્ટ બેગ, આમાં કરતા આપેલો નથી તો ડોન્ટ બેગ, એવી રીતે ભીખ ના માગશો. બેગ, બેગ મીન્સ ભીખ માંગવી. એઝ અહીં આગળ આ વર્ડ છે બેગર. બેગર ડઝ, એવી રીતે ભીખ ના માગશો કે જેને બેગર માંગે ભીખ. કેયા એક્ટ્સ ઓન ધી સ્ટેજ એઝ એક્ટર ડઝ. એક્ટર એ એકવચન છે એટલા માટે ડઝ મૂક્યું. કૃપા પેઇન્ટ્સ અ પિક્ચર એઝ, બીજું નામ છે પેઇન્ટર. પેઇન્ટર ડઝ. એક સેન્ટેન્સ આપણે ભૂતકાળનું પણ લઈ લઈએ. મીના પ્લેડ ક્રિકેટ, કૌંસ છે તમને ક્રિકેટર. CRICKETER ક્રિકેટર. અને શાનાથી બનાવવાનું છે સેન્ટેન્સ? મેનર. મીના પ્લેડ ક્રિકેટ, તો મેનર છે એટલા માટે આપણે સંયોજક શું વાપરીશું? એઝ વાપરીશું. મેના પ્લેડ ક્રિકેટ
એઝ ક્રિકેટર. અહીં આગળ ભૂતકાળ છે એટલા માટે આપણે શું વાપરીશું? ડીડ વાપરીશું. રાઈટ. આ પ્રકારે તમને 3 વખત પૂછાઈ શકે છે. ફર્સ્ટ છે શોઈંગ મેનર, એનું આઈડેન્ટિફિકેશન, એ એઝ ડુ ડઝ ડીડ યાદ રાખવાનું. કમ્પ્લીટ ધી સેન્ટેન્સ પૂછાય છે. ફાઇન્ડ કરેક્ટ રિસ્પોન્સ પૂછાય છે, એમાં 1 માર્કનું પૂછાઈ શકે, અને કમ્પ્લીટ ધી સેન્ટેન્સ પૂછાય છે. આ રીતે તમારે આને એક્સરસાઇઝ કરવાનો પ્રયત્ન કરવાનો, જેથી તમને લોકોને ક્યારેક જાહેર પરીક્ષાઓમાં અથવા તો સ્કૂલની પરીક્ષામાં આ પૂછાય તો ચોક્કસ આવડે. ચાલો ત્યારે હવે આપણે આના પછીના વિડીયોમાં મળીશું અને બીજા ટૉપિકનું ડિસ્કશન કરીશું. ટિલ ધેન, ગુડ બાય, હેવ અ નાઇસ ટાઈમ. થેન્ક યુ સો મચ.